જ્યાં ગોગા મહારાજ નો વાહો હોય ત્યાં લક્ષ્મી નો વાહો હોય એવું ઇતિહાસ ની હકીકત છે। અને જેના જેના ઘેર ગોગાઓ મહારાજના બેહાણા હશે, જેના ઘેર ગોગું હશે સાહેબ, આ ધજા તમારા ભેડી હશે ત્યાં સુધી આ લુગડે કોટાળો ના કોલરે ડાઘ નહીં પડે સાહેબ। એ શબ્દ નહીં, આ ગોગો મારા ભેડો હશે રે, કોલર ટાઈટ હશે।